આજે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદી વાતાવરણ સર્જાયું હતું. રાજકોટમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડ્યો હતો. કુવાડવા રોડ પર ગણતરીની મિનિટોમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો હતો. અસહ્ય ગરમી અને બફારાથી ત્રસ્ત લોકોએ વરસાદથી ઠંડક પ્રસરતા રાહત અનુભવી છે. ગત 16 મેની રાત્રિએ ફલ્લા ગામે વાડી વિસ્તારમાં રખેવાડીનું કામ કરતા ટીડાભાઈ બામ્ફવા નામના વૃદ્ધ પર હુમલો કરી લૂંટ કરવામાં આવી હતી. ટીડાભાઈએ પહેરેલા દાગીના તથા 15,000 રોકડા સહિત કુલ 60,000ની માલમત્તા લૂંટાઈ હતી. પોલીસે લૂંટારૂઓને પકડવા જિલ્લાભરમાં નાકાબંધી કરી હતી, પરંતુ લૂંટારૂઓ ઝડપાયા ન હતા. ત્યાર પછી LCB એ તપાસને સતેજ બનાવતા 3 લૂંટારૂ પૈકીના 2 તેમના વતન મધ્યપ્રદેશ પહોંચી ગયા હોવાની બાતમી મળી હતી, જેને પગલે LCB ની એક ટુકડીએ મધ્યપ્રદેશના અલીરાજપુર જઈ નિલેશ ભદનભાઈ વાસ્કેલા તથા સન્યા ઉર્ફે સુનિલ ભદનભાઈ વાસ્કેલાને ઝડપી લીધા છે. દરમિયાન અન્ય આરોપી નારુભાઈ ભદનભાઈ વાસ્કેલાને પણ જામનગરના રણજીતપર ગામમાંથી ઝડપી લેવાયો છે. આરોપી નારુ વાસ્કેલા ખેત મજૂરી કરતો અને પીડિત ટીડાભાઈની રખેવાડીના નિત્યક્રમથી વાકેફ હોય લૂંટનો પ્લાન બનાવી પોતાના ભાઈઓ નિલેશ અને સન્યા સાથે સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હોવાનું બહાર આવ્યું છે. 17 તારીખના મોડી રાત્રે 2:30 વાગ્યાની આસપાસ ફલ્લા ગામની સીમા ટીડાભાઈ ભરવાડ જ્યારે પોતાની વાડીએ સૂતા હતા, તે દરમિયાન અજાણ્યા ઈસમો દ્વારા તેમની ઉપર માર મારીને એમની કેશ તેમજ તેમના હાથમાંથી વીંટીઓ અને જે લૂંટવામાં આવેલું હતું તેના આધારે તુરંત જ શ્રી SP સર દેલુ સાહેબની સૂચના હેઠળ તમામ LCB નો સ્ટાફ તેમજ ડિવિઝનની તમામ ટીમો કામે લાગી ગઈ હતી, જેના આધારે LCB ની ટીમને આ બાબતે ડિટેક્ટ ગુનો કરેલ છે, જેમાં નિલેશભાઈ વાસ્કેલા, સની વાસ્કેલા અને નારુભાઈ વાસ્કેલા 3 જણાને પકડી પાડવામાં આવેલા છે, જેમાં જે 2 ભાઈઓ છે નિલેશ વાસ્કેલા અને સની વાસ્કેલા એ બંને જણા એ દિવસે રાત્રે ત્યાં આવેલ હતા અને ત્યાં આગળ આવીને લૂંટ ચલાવેલ હતી. અને આ બાબતે એમને માહિતી આપનાર નારુભાઈ વાસ્કેલા હતા કે જેઓ અગાઉ આ જે ભોગ બનનાર છે તેમની વાડીએ કામ કરતા હતા. આથી તેમણે એમને જણાવેલ હતું કે આ રીતના આ વાડી પર આ ટીડાભાઈ છે રાત્રે એકલા સૂતા હોય છે અને એમની જોડે આટલા દાગીના હોય છે, તેના આધારે તે લોકોએ લૂંટ ચલાવેલી હતી. જે આરોપીઓ છે એ લોકોને LCB ની ટીમ દ્વારા અલગ અલગ CCTV છે, ટાવર ડમ છે તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એ લોકોને પકડી પાડવામાં આવેલ છે. જામનગરમાં 2 દિવસથી વિવિધ વિસ્તારોમાં મોટા પાયે વીજ ચેકિંગની કાર્યવાહી થઈ રહી છે. ગઈકાલે શહેરમાં 41.25 લાખની વીજ ચોરી ઝડપાઈ હતી, જ્યારે આજે 32 લાખથી વધુની વીજ ચોરી ઝડપાતા 2 દિવસમાં કુલ 70 લાખથી વધુની વીજ ચોરી ઝડપાઈ છે.